أعوذ بالله السميع العليم من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم به أستعين في جميع الأمور اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم وارحم وترحم كما صليت وسلمت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد قال رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي بعد سلام جمیل سگلا مومنین مومنات فرزندوں نے سیمز ٹیکول ما کلب طرف سے عید الفطر نا مہینہ مبارک نے مہنہ تھا عید دی آپ اپنے گناشان سی شهر الله المعظم تمام થયા عید الفطر આપણે મનાવી انا مومنین عید الفطر کربلا معلّمہ મનાવી તો સગલાને આ મસરત ઘણી અને ઘણી મુબારક થાય હવે ઈદ ઉલ ફિતરના બાદ તિજારતુલ રાબેહા નો મોસમ શરૂ થઈ રહેલો છે અને આ મોસમના અંદર आपने तिजारतुल राबेहा ईशान से करिए कि आपने आली कदर मौलाना साथे अशरा मुबारकानु शरफ हासिल थाई तो तोहफो जे अपने मिलेलो छे ईद उल फितर नो तोहफो समझिए आप तोहफो ही है कि आपने अपनी कंपनी सेम्स्टिकल में ग्लोबल ने आपने इंडिया में इनकॉर्पोरेट कराया है अपनी ग्लोबल कंपनी नो एक HNT वर्ल्ड लिमिटेड होंगकोंग नी कंपनी आपने एक्वायर कीधेली है आ कंपनी ना प्लेटफॉर्म से आपने सगला गोल ना ट्रांजेक्शन घना कम्फर्टेबली करी सकीए छे तो आ कंपनी अपनी लंडन में दुबई में इंडिया में અને पाकिस्तान में अपने इनकॉर्पोरेट करावी रहेला છે ताकि सगला ने अपने कना अच्छा रिटर्न ऑन इन्वेस्टमेंट क्लाइमेट स्मार्ट फूड અને ગોલ્ડના કારોબારના જરિયાથી આપી શકીએ તો શામિલ થવાનું આપણે એમ ચાહે છે કે સગલા મુમિનીન જે છે ITS કાર્ડ હોલ્ડર સગલા 5300 પ્યોર ગોલ્ડ કોઈન જેની વેલ્યુ બને છે $8100 સગલા લોકો આ કરદન હસના લઈ અને આ ગ્લોબલ એક્ઝિક્યુટિવ MBA ના અંદર enroll થાય પ્રી સ્કૂલ થી PhD સુધીની એજ્યુકેશન હાંસલ કરે 100 HNT વર્લ્ડ લિમિટેડ ના શેર્સ ના માલિક બને અને જે રિટર્ન આપને મળશે વર્ષનું એન્યુઅલ રિટર્ન એ તકરીબન $28,000 પ્લસ નું રિટર્ન આપને મળશે કારોબાર જે આપને કરી રહેલા છે એ हमारी ગ્રુપ કંપનીઝ Zeplir ટેકનોલોજીઝ UK ના અંદર એક કંપની છે જેની મહારત છે સેન્સર પ્રોડક્શન જેની મહારત છે વેઇંગ સ્કેલ્સ બનાવવું અને માસ્ટર પ્લાન ને માસ્ટર પ્રોજેક્ટ એ લોકોનું ટેસ્લા અને ટોયોટા કરતા બહેતર ઇલેક્ટ્રિક વેહિકલ ડિઝાઇન કરીને એનું પ્રોડક્શન કરવું એ આપણું મેઇન પ્રોજેક્ટ છે અને આ પ્રોડક્શન કઈ બાજુ થશે આપણે સેમ્સ એનર્જાઇમ અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીના ક્લાઇમેટ સ્માર્ટ કેમ્પસ ટાઉન્સ સગલા UN મેમ્બર કન્ટ્રીઝના અંદર આપણે બનાવી રહેલા છે આ જે કેમ્પસ ટાઉન્સ બનશે એ ડિપ્લોમેટિક એન્ક્લેવ ઓફ ધી સ્ટેટ ઓફ SC and RFP ના અંદર બનશે જેની બેસિસના ઉપર આપણે બહેતરીન કિસ્મના ઇન્સેન્ટિવ્સ આપને મળી શકશે અને આપના પાસે ઓર્ડર છે ચીફ ઉસ્ટી જે પ્રાઇમ મિનિસ્ટર છે સ્ટેટ ઓફ SC and RFP ના
એ આપના સી 1000 મેટ્રિક ટન પર વીક નું સોનું ખરીદવા સારું તૈયાર છે ઓન કેશ ઓન ડિલિવરી બેસિસ એને ડિલિવર આપને કરવાનું છે ઇન ધી ડિપ્લોમેટિક એન્ક્લેવ ઓફ સ્ટેટ ઓફ SCNRFP जहां पर आपने अपનું ડેટા સેન્ટર પર બનાવશું, ગોલ્ડની રિફાઇનરી પણ બનાવશું, અરુબિસ, મેટલોર, આ બધી બહેતરીન રિફાઇનરીઝ દુનિયાની છે. એના કરતાં બહેતર આપણે ક્લાઇમેટ સ્માર્ટ રિફાઇનરી આ ડેટા સેન્ટરના અંદર બનાવીશું. અને એ શું કામ બનાવીશું કે આપણા પાસે ઓર્ડર છે સ્ટેટ ઓફ SCNRFP ના બાર્સ અને કોઇન્સ બનાવવાનો. તો 1000 મેટ્રિક ટન સોનું જે આપણે વેચી રહ્યા છીએ ફુસ્ટીને ફુસ્ટી એનાસી સ્ટેટ ઓફ SCNRFP ના બાર્સ અને કોઇન્સ બનાવશે અને આપના જ ડેટા સેન્ટરના અંદર સિક્યોર રહેશે. તો પ્લાનિંગ છે કે આપણે આજકાલ જે ડિજિટલ કરન્સીનો દોર ચાલેલો છે ને સગલી ડિજિટલ કરન્સી જે હમણાં અવેલેબલ છે શરીયત મોહમ્મદિયા કમ્પ્લાયન્ટ નથી. તો આપની આ જે કરન્સી સ્ટેટ ઓફ SCNRFP ઇન્ટ્રોડ્યુસ કરવા માંગે છે એ 100% ગોલ્ડ બેક્ડ હશે અને શરીયત મોહમ્મદિયા કમ્પ્લાયન્ટ પણ હશે. આપને આપનો બી પ્યોર ગોલ્ડ કોઈનનો સિક્કો આપને ડેવલપ કીધેલો છે. એનું બી કોન્સેપ્ટ એક્ઝેક્ટલી આમ જ છે જે સ્ટેટ ઓફ SCNRFP કરવા માંગે છે. આપના સિક્કાની વેલ્યુ જે છે 0.025 ગ્રામ ગોલ્ડની થાય છે જેની વેલ્યુ હમણાં $1 1.53 થાય છે. તો આપણે ચાહે છે કે આ પ્રોજેક્ટના અંદર સગલા મુમિનીન 5300 PGC નું કરદન હસના હાસિલ કરે. સગલા આ જે કરદન હસના હાસિલ કરીને આપના સેમ્સ ટીક્વેલમાં ગ્લોબલના હુસૈન સ્કીમ અકાઉન્ટના અંદર આ પૈસા આપ ડિપોઝિટ કરાવી આપનો પણ હુસૈન સ્કીમનો અકાઉન્ટ ખોલીએ અને પછી આપના પૈસા આપના સેમ્સ ટીક્વેલમાં ગ્લોબલના હુસૈન સ્કીમ અકાઉન્ટમાં આવી જશે અને આપને 100 શેર્સની ઓનરશિપ આપને મળશે. લાઈફ ટાઈમ મેમ્બરશિપ પણ મળશે આપને સેમ્સ ટીક્વેલમાં ક્લબની. અને બધેથી મોટો ફાયદો મેમ્બરશિપ લેવાનો એ છે કે આપ પણ આ જે સેમ્સ હોલોચેન હોલમાર્ક ગોલ્ડ બાર્સ અને કોઇન્સ या स्टेट ऑफ SCNRFP ના હોલમાર્ક ગોલ્ડ બાર્સ અને કોઇન્સ આપ લોકોને લંડન બુલિયન મેટલ એસોસિએશન -2% પર હાસિલ થઈ શકશે. આના અલાવા આપના સેમ્સ વ્હીલ ઓફ લાઈફ પામ સ્કૂલ અલ સાદા ટાવર્સ જે છે એ આપણે સગલી યુનિવર્સિટી કેમ્પસીસના અંદર બનાવી રહેલા છે. એ પણ આપણો કારોબાર છે. આપના 724 રેસ્ટોરન્ટ છે. આપણે ઇમ્યુનિટી બુસ્ટિંગ ક્લાઇમેટ સ્માર્ટ ફૂડ સર્વ કરશું. આપના હેલ્થ સેન્ટરથી બહેતરીન કિસ્મની હેલ્થ કેર સર્વિસીસ સગલા રેઝિડન્ટ્સ ઓફ આર પ્લેનેટને મુહૈયા થશે. તો આપણું આ ગ્લોબલ પ્રોજેક્ટ છે અને આપણે ચાહે છે કે ભાઈ હર ITS કાર્ડ હોલ્ડર આમાં સામેલ થાય અને 53 મહિનાના અંદર મિલિયનેર બને, એટલીસ્ટ 1 મિલિયન PGC ના માલિક બને અને આપણે ઘણા શાનના સાથે સેમ્સ ટીક્વેલમાં ક્લબના સગલા મેમ્બર્સ જે છે એ આપણે અશરા મુબારકાની આપને ખિદમત નસીબ થાય. મોલ આલી કદર મોલ્લા જહાં બી અશરા મુબારકા ફસલ ફરમાવશે. આપણે ઉમ્મીદ કરીએ છીએ કે અશરા મુબારકા કરાચીમાં ફસલ થાય. આપણા પાસે 700 એકર સાઇટ જામનગરમાં પણ છે. તો જ્યાં મોલા ફસલ કરે વહાં પર આપણે અશરા મુબારકામાં સગલા સેમ્સ ટીક્વેલમાં ક્લબના મેમ્બર જે 5300 PGC થી મેમ્બર બનશે એમાં અશરા મુબારકાની સફર અને ટોટલ ખર્ચો અને ઝિયાફત અલી કદર મોલાની ઝિયાફત પણ આમાં પ્રોગ્રામના અંદર ઇન્ક્લુડેડ છે. તો આપણું હેડક્વાર્ટર જે છે આપણું બેઝ જે છે એ HNT વર્લ્ડ લિમિટેડની ઇન્ડિયાની સબસિડિયરી હશે. ઇન્ડિયાના સગલા મુમિનીન જે છે હિન્દુસ્તાનના એ આપના HNT વર્લ્ડ લિમિટેડના ઇન્ડિયાની સબસિડિયરીના અકાઉન્ટના અંદર આપણે તિજારત કરીશું. આપણે એ અકાઉન્ટ પણ આપ યુઝ કરી શકો છો પણ આપણે કોશિશ એમ કરીએ કે બેંકના બજાય આપ હુસૈન સ્કીમના અંદર આ પૈસા આપ જમા કરાવો અને હુસૈન સ્કીમના જ આપના સેમ્સ ટીક્વેલમાં ક્લબના સ્માર્ટ કાર્ડના અંદર આપણે
या स्मार्टफोन अंदर अपना ई वॉलेट अंदर अपना जितला भी सिक्का हुआ बाय कर सो प्योर गोल्ड कॉइन ना ये रिफ्लेक्ट था से अपना ई वॉलेट अंदर तो आपने इंशाल्लाह ताला बैंक फ्री इंश्योरेंस फ्री जिंदगी अने तिजारत तुल राबेहा इंशाल्लाह ताला करी सकसु अने आली कदर मोलानी जो उम्मीद है कि सगला लोगों इंडस्ट्रियलिस्ट बने तो आ प्रोग्राम ना तहत आप अपना सगला पैसा आ शेयर्स अपना बाय करीने आप इंडस्ट्रियलिस्ट बनी जासो बेहतरीन इंडस्ट्री ना अंदर अपनो आ शेयर्स अपना अपना पैसा इस्तेमाल था से अने आ रिटर्न जे आपने ऑफर करी रियास $28,000 प्लस या एक शेयर ना ऊपर 53 PGC ना एक शेयर ना ऊपर 153 प्लस PGCs पर ईयर नी इनकम सगला मुमिनीन हासिल करी सकसे तो आखिर में बस ये लोगों अपना मुकद्दस मकामात ना ऊपर मौजूद छे करबला मोहल्ला में नजफ नशरफ में मक्का मुअज़्ज़मा में मदीनतुल मुनव्वरा में बैतुल मक़दिस में मिस्र ना अंदर आ सगला मकामात ना अंदर अपने उम्मीद करिए कि अपनी ज़ियारत नसीब थाई अने अपना अपना आ सैम्स व्हील ऑफ लाइफ फार्म स्कूल अल सादा टावर्स आ सगला मुकद्दस मकामात ना ऊपर भी वहानी यूनिवर्सिटी कैंपसेस ना अंदर अपने बनाविए तो बस आ सगला लोगों अपना 53 PGC तो जरूर शामिल था 5300 PGC अपने उम्मीद करिए कि करदन असना लेने सगला अपना प्रोग्राम में शामिल था ताकि बेहतरीन किस्म रिस्क हलाल सगला ने हासिल थी सके अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मुहम्मदिन व अला आलि सय्यिदिना मुहम्मदिन व बारिक वसल्लिम व रहमतुल्लाहि कमा सल्लैता व सल्लमता अला इब्राहीम व अला आलि इब्राहीम इन्नका हमीदुम मजीद व आखिरु दावाना अनिल हम्दुलिल्लाहि रब्बिल आलमीन।